કેમ છો મિત્રો? તો આજે આપણે બનાવવાના છીએ મમરાના લાડુ। તો સૌથી પહેલાં એક કઢાઈમાં તેલ લઈને એમાં ગોળ મિક્સ કરીને આવી રીતના હલાવવાનું છે। આ તમે જોઈ શકો છો, આ ગોળના કટકા એ તેલમાં નાખીને આવી રીતના હલાવશો એટલે એની ગોળની ચાસણી થઈ જશે અને એ ચાસણીને ધીમા તાપ ઉપર થોડીક વાર માટે હલાવવાની છે। જ્યાં સુધી ગોળની સાવ ચાસણી ના થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે। તો આપણે ઘડીક માટે હલાવશું, ત્યાં સુધી હું વિડીયોને સ્કીપ કરી નાખું છું। હવે એમાં તમે સાદા મમરા નાખવાના છે। તમે જોઈ શકો છો પટેલના મમરા આપણે લીધા છે, પ્રીમિયમ ક્વોલિટીના। તો એ મમરાને આપણે ગોળમાં જે આપણી ચાસણી છે એમાં નાખવાના છે અને એને સારી રીતે હલાવવાનું છે। સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે। તો હું એ વિડીયોને સ્કીપ કરું છું, ત્યાં સુધી આપણે મમરાને સારી રીતે હલાવી લઈએ। તમે જુઓ કે મમરા અને ચાસણી એ બે મિક્સ થઈ ગઈ છે અને કમ્પ્લીટલી રીતે એ ભેગા થઈ ગયા છે। આવી રીતના જે મમરાને અને ચાસણીને બેને સારી રીતના મિક્સ કરીને આપણે મમરાના લાડુ બનાવવા માટે તૈયાર કરવાનું છે। હવે એ જે ચાસણી અને મમરાના આપણે બે મિક્સ કરીને જે બનાવ્યું હતું એને આવી રીતના લાડુ વારવાના છે। હાથમાં એ બહુ ગરમ ના લાગે તે માટે આપણે પાણી લેવાનું છે અને પાણી હાથમાં લગાડીને એ મમરાને આવી રીતના લાડુ વારવાના છે। આવી રીતના લાડુ વારીને આપણે મમરાના લાડુ તૈયાર થઈ જશે। આ તૈયાર થઈ ગયા આપણા લાડુ। તો કેટલીક લાઈક મળશે આ મકર સંક્રાંતિને સ્પેશિયલ લાડુ।